माधव कुंज बिहारी जय राधा माधव कुंज बिहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरावनचारी यमुना तीरा वनचारी। हरे कृष्ण। अमरीश हरे प्रभु। कृष्णा प्रभु जी, सादर हरे प्रणाम। कृष्ण कृष्ण प्रभु जी, प्रभु जी दंडवत सादर प्रणाम। प्रणाम। हरे कृष्ण प्रभु जी सादर प्रणाम। कृष्णा आप सर्वने हरे कृष्णा हृदयपूर्वक प्रभु जी। प्रणाम। हरे कृष्ण प्रभु जी प्रणाम। प्रणाम। हरे कृष्णा। સો અમરીશ પ્રભુ આજે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દીધું છે, કારણ કે લાઈવ સ્ટ્રીમ નહીં થાય. બરાબર. અને 8 વાગ્યાના ક્લાસ ચાલુ છે પ્રભુ? હા પ્રભુજી, કાલથી ચાલુ થશે ને? કાલથી થશે ને, આજે નથી? ના, આજે નહીં, સોમવારથી ચાલુ થશે, 14મી થી. ઓકે, કારણ કે થોડો ક્લાસ લંબાય તો ધ્યાન રાખવું પડે એટલા માટે. ઓકે, થેન્ક યુ. સો આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી હરે હૃદયપૂર્વક કૃષ્ણ સ્વાગત પ્રભુજી, છે. મેસેજમાં ભાગવત. આજના લેક્ચરનો ટાઈમ 8 વાગ્યાનો મૂક્યો છે, તો બધાને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થશે. હા, કરેક્ટ કરી દો પ્રભુ. અમરીશ પ્રભુ. સોમવાર થવાના છે ક્લાસીસ, હા, 14મી તારીખ સોમવારથી ડે 1 છે. ભાગવતમના ક્લાસનો સમય 8 વાગ્યાનો લખેલો છે મેસેજમાં. હા, એટલે લાસ્ટ ટાઈમ વાળું મિક્સ થઈ ગયું, એટલે સુધારીને આવો. એનું કરેક્ટ કરી દો ને. તો કરી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ચાલો મંગલાચરણથી શરૂઆત કરીશું. हरे ઓમ कृष्ण प्रभु जी दंडवत प्रणाम। દંડવત પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे राम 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 हरे राम हरे। हरे हरे हरे। हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते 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 वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। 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 ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो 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 भगवते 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 वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नारायणं નારાયણ नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं नरं चैव चैव नरोत्तमं नरोत्तमम्।
देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रुण्वतां कथाः श्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। हृदयन्तस्तो भद्राणि यभद्राणि विदुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती श्लोके भक्तिर्भवति उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ તમારા મારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી ભક્ત ભાગવતની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે ફ્રોમ ધ રૂટ્સ મૂળિયામાંથી નાશ કરી દે છે સો આપણે બધાએ એનો લાભ લેવા માટે ભેગા થયા છીએ ખૂબ આનંદની વાત છે યસ અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम શ્રી કૃષ્ણ માતા नैना नडियाद्रा माताजी पूर्णिमा गौरांगी माताजी आनंद प्रदा गोपालिनी माताजी नैना ठक्कर माताजी जयश्रीबा परमार माताजी हेमलता सोरठिया माताजी हिरल पाठक माताजी मोना अंधारिया माताजी हिरणमयी केशवी देवी माताजी आसिता शाह माताजी दर्शना भट्ट माताजी नीतू जरीवाला माताजी शोभना वोरा माताजी नीलपा चौधरी माताजी विमला व्रजराणी देवी माताजी निर्मला बारोट माताजी शशि उदेशी माताजी सीमा माताजी कोमल किरण गौर माताजी चंद्रिका परमार माताजी कृपाली लाडवा माताजी हरिप्रिया विमला देवी माताजी स्वाति माताजी दयान्विता हरिणी देवी माताजी अल्पा विक्रम गौर माताजी नेहल पंचाल माताजी मित्रविंदा सुमुखी देवी माताजी जयश्री माताजी व्रजराणी विनीता देवी माताजी अंकिता भट्ट माताजी भावनाबेन वाघेला माताजी मीरा भट्ट माताजी धार्मी साधु माताजी मंदाकिनी करुणा देवी माताजी उर्मिला साधु माताजी अमरीश नाथ कृष्ण प्रभुजी कीर्तिमान सची पुत्र प्रभुजी विशाल आहिर प्रभुजी जितेंद्री गोपेश प्रभुजी मोहन सिंह वालसी बारिया प्रभुजी सुरेश भाई प्रभुजी वेलुभा वाघेला प्रभुजी राजेंद्र पढ़ारिया प्रभुजी भाव सिंधु श्री चैतन्य प्रभुजी शरद व्यास प्रभुजी मुकेश कापड़िया प्रभुजी नयनेश करकर प्रभुजी विलास विपिन विलास कृष्ण प्रभुजी अमरीश पटेल प्रभुजी गौर गुरुनाथ प्रभुजी कमल प्रभुजी ललित कुमार वन છે પ્રભુજી કોઈના નામ બાકી રહી ગયા હોય તો માફ કરજો હરે કૃષ્ણ સર્વને હરે કૃષ્ણ ધન્યવાદ માતાજી તમારી સેવા માટે અને મંગલા આરતી તથા જપ યજ્ઞમાં જોડાયેલા દરેક ભક્તનું હૃદયપૂર્વક અભિવાદન છે શ્રીમદ ભાગવતમ દ્વિતીય સ્કંદ 9મો અધ્યાય અને શ્લોક નંબર 19 બરાબર છે ને અમરીશ પ્રભુ હા પ્રભુજી થેન્ક યુ तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनाहरणम् तं प्रियमाणं प्रजा विसर्गे शासनार्हणम् भास ईशत् स्मितोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन्
પ્રિય પ્રિયમ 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 તમનઃ પ્રિયતમનઃ હરે સ્પૃશન હરે સુસન सम्प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रीयमाणं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् बभाष ईसत् स्मितशोचिसा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् गिरा प्रियः प्रियं प्रीतमनः हरे सुसन सम्प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रजा विसर्गे बभाष ईषत् स्मितशोचिसा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् ધ્યાન ક્યાં રાખવાનું છે? જે બીજી લાઈનમાં નિજ શાસના થી ર લઈ લેવાનો છે, નિજ શાસનાર હણમ, બરાબર? એટલે રેફ છે એનો એ રીતે ઉચ્ચાર કરવાનો છે. અને ત્રીજી લાઈનમાં બભાસ ઈસત ત આગળ લઈ જવાનો છે. બભાસ ઈસત પછી સ્મિત શોચી સાગીરા એવી રીતે. ચાલો પ્રભુજી. સ્થિતમ કવિમ નિજ શાસનાર્હણમ प्रियमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे स्मितशोचिसा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् स्मितशोषिसा गिरा प्रिय प्रिय प्रीतमनः हरे स्पृशन् प्रजा विसर्गे निज शासनार्हणम् तं प्रीयमाणं कविं गिरा प्रिय प्रियं प्रीतमनः करे सुसन
बभासि गिरा यः तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्पणम् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्पणम् बभाष ईश स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रियतमनः करे स्फुरन् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् तं प्रीयमाणं प्रजा विसर्गे निज शासनार्पणम् बभासयिष्यत् स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् प्रियं प्रीतमनः करे तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् बभाष ईषत् स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् प्रियं प्रीतमनः करे स्पृशन् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा शासनार्हणम् बभास ईशितः स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्फुरन् प्रीयमाणं समुपस्थितं प्रजा विसर्गे शासनार्हणम् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् बभास ईषत् स्मितशोचिषा गिरा मना करे स्फुरन्
तं प्रीयमाणं समुपास्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रीयमाणं समुपास्थितं समुपास्थितं कविं प्रजा प्रजा विसर्गे विसर्गे निजशासनार्हणम् शासनार्हणम् बभाष ईषत् स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् तं प्रीयमाणं समुपास्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रीयमाणं समुपास्थितं प्रजा विसर्गे निजशासनार्हणम् बभासैष स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् तं प्रीयमाणं तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रीयमाणं समुपास्थितं प्रजा विसर्गे निजशासनार्हणम् बभाष ईषा शोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् स्मितशोचिषा गिरा प्रियं प्रीतमनः करे स्पृशन् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं समुपस्थितं कविं निजशासनार्हणम् भास ईषत् स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन् प्रीतमनः करे स्पृशन् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् बभाष ईषा स्मितशोचिषा गिरा प्रियः प्रियं प्रीतमनः करे स्पृशन्
तं प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् तं प्रीयमाणं सम्प्रीयमाणं समुपस्थितं कविं प्रजा विसर्गे प्रजार्हणम् बभाषैषत्स्मितशोषिषा गिरा प्रिय प्रियं प्रीतमना करे स्मृशन् तं प्रीयमाणं समुपरिचितं कविं प्रजा विसर्गे निज शासनार्हणम् समुपस्थितं कविं प्रजा विसर्गे निजशासनार्हणम् बभाषयिषित स्मित सोचिषा गिरा प्रिय प्रियं प्रीतं नाह करे स्पृशन् स्मितशोषिषा गिरा प्रिय प्रियं प्रीतमना करे स्पृशन् શબ્દાર્થ લેશું આપણે. તમ બ્રહ્માજીને પ્રિયમાણમ પ્રિય થવાને પાત્ર સમુપસ્થિતમ સમક્ષ હાજર કવિમ મહાવિદ્વાન પ્રજા જીવાત્માઓ વિસર્ગે સર્જનની બાબતમાં નિજ પોતાનું શાસન નિયમન અર્હણમ બિલકુલ યોગ્ય બભાષ સંબોધ્યા મૃદુ સ્મિત હાસ્ય શોચિસા જ્ઞાનયુક્ત ગિરા વાણી પ્રિય પ્રિય પ્રિયમ પ્રિયજનને પ્રીતમનાહ બહુ પ્રસન્ન થઈને કરે હાથ વડે સ્પૃશન સ્પર્શ કરીને અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. અને બ્રહ્માને તેમની સમક્ષ ઉપસ્થિત થયેલા જોઈને ભગવાને તેમને તેમની ઈચ્છા પ્રમાણે નિયમન કરી જીવાત્માઓનું સર્જન કરવા યોગ્ય ગણ્યા અને એમ તેમની ઉપર અત્યંત પ્રસન્ન થઈ તેમના હાથે સ્પર્શ કરી સ્મિત કરતા તેમને આ પ્રમાણે સંબોધન કર્યું. યસ, પરેશ શાહ પ્રભુ વાંચો અને દેન ભાવાર્થ લાંબો છે તો વી કેન બ્રેક ઇટ. કે એક જ પેજ છે આઈ થિંક, નહીં? એક જ પેજ છે. હા પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ, પ્રણામ. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શીલા પ્રભુપાદ. શ્રી શીલા પ્રભુપાદનો જય હો. ભૌતિક જગતનું સર્જન વગર વિચાર્યું કે આકસ્મિક નથી. જે જીવાત્માઓ નિત્ય બદ્ધ છે તેમને બ્રહ્મા જેવા પોતાના પ્રતિનિધિના માર્ગદર્શન હેઠળ મુક્ત થવા માટેની તક આપવામાં આવે છે.
ભગવાન બદ્ધ જીવોને વૈદિક જ્ઞાન મળે તે માટે જ બ્રહ્માજીને તે જ્ઞાનો બુદ્ધ આપી છે. બદ્ધ જીવો ભગવાન સાથેના તેમના સંબંધ વિશે વિસ્મૃતિશીલ જીવો છે. તેથી સર્જનનો અમુક સમયાવધિ અને વૈદિક જ્ઞાનના પ્રસારની પ્રક્રિયા એ ભગવાનની આવશ્યક પ્રવૃત્તિઓ છે. બ્રહ્મદેવને શિરે બદ્ધ જીવોનો ઉદ્ધાર કરવાની મહાન જવાબદારી છે. તેથી તેઓ ભગવાનના બહુ વહાલા છે. બ્રહ્માજી પણ તેમની ફરજ સંપૂર્ણ રીતે બજાવે છે. જીવાત્માઓની માત્ર ઉત્પત્તિ કરે છે એટલું જ નહીં, પરંતુ પતિત જીવોના ઉદ્ધાર્થે તેમના પક્ષનો ફેલાવો પણ કરે છે. તેમનો પક્ષ બ્રહ્મ સંપ્રદાય કહેવાય છે અને આ પક્ષના અત્યાર સુધીના સર્વ સભ્ય પતિત જીવોને ઉગાડી તેમને ભગવાનના ધામમાં સ્વધામમાં પાછા લઈ જવાના કાર્યમાં સ્વાભાવિક રીતે જ પરોવાયેલા હોય છે. ભગવદ્ ગીતામાં જણાવ્યું છે તેમ ભગવાન તેમના અંશરૂપ અંગોને પાછા મેળવવા બહુ આતુર હોય છે. પતિત જીવોને જે તેમની પાસે પાછા લઈ જાય છે તેનાથી વધુ પ્રિય તેમને બીજું કોઈ નથી. બ્રહ્મ સંપ્રદાયની વિમુખ રહેનારા પણ ઘણા છે. તેમનું એકમાત્ર કામ મનુષ્યને વધુ ને વધુ પ્રમાણમાં ભગવાનની વિસ્મૃતિ કરાવવાનું છે. એથી કરીને તેમને બંધનના પાસમાં વધારે ને વધારે ફસાઈ રહેવું પડે છે. આવા મનુષ્ય ભગવાનને કદી વહાલા હોતા નથી. ભગવાન તેમને ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં રાખે છે, જેથી આવા દ્વેષી અસુરો તેમને જાણી શકે નહીં. પરંતુ જે મનુષ્ય બ્રહ્મ સંપ્રદાયની પરંપરા રહી ભગવત પ્રચારનું ધર્મ કાર્ય કરતો રહે છે તે ભગવાનને ઘણો વહાલો હોય છે. આવા અધિકૃત ભક્તિ સંપ્રદાયના પ્રસારકથી સંતુષ્ટ થયેલા ભગવાન તેની સાથે બહુ પ્રસન્નતાપૂર્વક હસ્તધૂનન કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શીલા પ્રભુપાદની જય હો. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. લેટ અસ સ્ટાર્ટ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારને નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય સ્થાને. હરિ બોલ. બ્રહ્મ સંપ્રદાયનું નામ છે. કયો સંપ્રદાય છે બ્રહ્મ સંપ્રદાય? કયો બ્રહ્મ? આપણો જ પ્રભુજી. આપણો છે. હા, બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાય અને એની જ વાત છે. તો અહીંયા આગળ એક બહુ જ ઐતિહાસિક ઘટના બની રહી છે. એને કહેવાય ને કે હિસ્ટોરિકલ અને મોન્યુમેન્ટલ એવી મોટી ઘટના બની રહી છે. અને ન્યૂઝપેપરમાં છાપામાં કે ન્યૂઝની ચેનલમાં આવા સમાચાર આવતા નથી. હિસ્ટ્રીની બુક જે છે આપણે બધા ભણ્યા કે અત્યારે આપણા બાળકો કે બાળકોના બાળકો જે ભણી રહ્યા છે ઇતિહાસ, એમાં પણ આ બધું આવતું નથી. એ લોકો આ બધી વાતો નથી કરતા. એ લોકો શેની વાત કરે? એ લોકો એકદમ રિસન્ટ પાસ્ટની એવી વાતો કરે. એ પણ એમને કન્ફર્મ નથી હોતું. પણ શ્રીમદ, હા, બિગ બેંગ એ એકચ્યુઅલી ઇવોલ્યુશન થિયરી છે. પણ ઇતિહાસની વાત કરીએ તો ઐતિહાસિક ઘટનાઓની વાત તો શ્રીમદ ભાગવતમ કરે છે. અને એ સ્કૂલોમાં અને યુનિવર્સિટીઓમાં લોકોને ભણાવવામાં આવતું નથી. એમને એવું લાગે છે કે ભાગવતમ જે છે અથવા રામાયણ જે છે અથવા મહાભારત જે છે એ બધું માઇથોલોજી છે. માઇથ એટલે શું? માઇથ એટલે જૂઠ, અથવા તો એમ કહેવાય કે છલ, અથવા તો એમ કહેવાય કે ઇલ્યુઝન. ઇલ્યુઝન એટલે ભ્રમ. હે ને? માઇથોલોજી એટલે કે માત્ર માન્યતા, એક એમ કહેવાય કે માત્ર કપોળ કલ્પનાઓ છે. એ લોકો એવું જ કે રામાયણ મહાભારત, કારણ કે જે અંગ્રેજ કલ્ચર છે, સંસ્કૃતિ જે છે, એમાં શ્રદ્ધાને બાળપણથી જ છીલવી લેવામાં આવે છે. અને આપણા મોટા ભાગના જે અત્યારના એજમાં છે એ લોકોએ બાળપણથી શ્રદ્ધાને કેળવેલી છે. જ્યારે આ લોકો માઇથોલોજી કે અને હિસ્ટ્રી નથી કહેતા. એકચ્યુઅલી આ એક મોટામાં મોટી ઐતિહાસિક ઘટના બની રહી છે. અને આખા બ્રહ્માંડનું સર્જન એ કેવી રીતે થયું એ કંઈ નાની મોટી ઘટના છે? એ કંઈ આપણે અહીંયા આગળ છાપાઓમાં બનતી સમહાવ છાપું ભરી નાખવામાં આવે એને એટલા પેજ છાપવાના હોય એટલે ક્યાંથી ખબર લાવવામાં આવે. મોટે ભાગે એવું હોય કે બીજા છાપાની કોપી મારવામાં આવે. સમજો કે
ન્યુયોર્ક ટાઈમ્સ હોય તો એમાંથી કોપી મારવામાં આવે, અથવા તો દિલ્હીની જે એડિશન હોય એની કોપી મારીને અહીંયા કરવામાં આવે એવું. પરંતુ અહીંયા આગળ આખા બ્રહ્માંડનું સર્જન જે બ્રહ્માજીએ કર્યું છે ને એના માટે શું કરવું પડ્યું છે, એને બહુ મહત્વની વાત છે. એમને બહુ મોટું તપ કર્યું છે. બ્રહ્માજીએ જબરજસ્ત તપ કર્યું છે. આપણે પહેલા શ્લોકમાં જોઈએ છે ને, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, એટલે બ્રહ્માજીના હૃદયમાં આવીને ભગવાને કીધું કે હવે તમારે તપ કરવાનું છે. તો બ્રહ્માજીએ તપ કર્યું, અને તપ કરવાથી કૃષ્ણ ખૂબ પ્રસન્ન થાય છે. એને ખૂબ દયા કરીને કૃષ્ણ ત્યાં આગળ પ્રગટ થયા છે બ્રહ્માજીની સામે. આ બહુ મોટી ઐતિહાસિક ઘટના છે. અને ભગવાન જે છે એ બ્રહ્માજીથી ખૂબ પ્રસન્ન છે, આનંદિત છે કે મારા પુત્રએ તપ કર્યું. એને દાખલા તરીકે ઘરમાં બાળક હોય અને બાળક ભણતો હોય, ભણવા માટે કંઈક શ્રમ કરતો હોય, સમજો કે 2 કલાક 3 કલાક 4 કલાક બેસીને ભણતો હોય, તો માતા પિતાને કેટલો આનંદ થાય કે ભાઈ અમે અમારી જવાબદારીનું કામ કરીએ છીએ તો આ નાનું બાળક છે એ પણ એની જવાબદારી સમજે છે અને ભણે છે, રાઈટ? એવી રીતે તો બ્રહ્માજીએ જે તપ કર્યું એનાથી ભગવાન ખૂબ આનંદિત થઈ ગયા છે એને, અને ત્યાં આગળ પ્રગટ થયા. અને બ્રહ્માજી જે છે ખૂબ ભગવાનને જોઈને બ્રહ્માજીને અત્યંત આનંદ થયો, અને બ્રહ્માજીએ ત્યાં આગળ એમને પ્રણામ કર્યા છે. અને અહીંયા આગળ કીધું છે કે ભગવાન જે છે મૃદુ હાસ્ય કરતા જનરલી ભગવાન જે છે જ્યારે પણ પ્રગટ થાય છે ત્યારે એમના ચહેરા ઉપર એક મૃદુ હાસ્ય હોય છે. જ્યાં આગળ પણ ભાગવતમમાં અનેક જગ્યાએ પ્રહલાદ મહારાજનું તપ હોય કે ધ્રુવ મહારાજનું તપ હોય, જ્યારે પણ ભગવાન પ્રગટ થાય છે ત્યારે મૃદુ હાસ્ય હોય છે. અને જનરલી અટ્ટહાસ્ય જે છે એ ભગવાન કરતા નથી. અને અટ્ટહાસ્ય 2 લીલાઓમાં આવતું હોય છે મોટે ભાગે. એક તો દસમ સ્કંદમાં જ્યારે ભગવાનની બાળ લીલાઓ છે, ભગવાન વૃંદાવનમાં છે, બાળક સ્વરૂપે છે, ત્યારે ભગવાન એકદમ ખડખડાટ હા કરીને હસે છે. અને પોતાના મિત્રો સાથે, મિત્રોની એમ કહેવાય કે ઉડાવતા અથવા તો કંઈક ટીખળ કરતા ભગવાન હસે છે. અને બીજું હાસ્ય ભગવાન જ્યારે દ્વારિકામાં હોય છે ત્યારે દ્વારિકામાં જગતના નાથ હોય છે, અને ઘટના પણ આવે છે એમાં. આઈ થિંક પૌંડરીક વાળી ઘટના છે કે જેમાં પૌંડરીક જે છે એ ભગવાનથી ખૂબ ઈર્ષા કરતો હોય છે, અને ભગવાનની જેમ જ એ 4 હાથ રાખે છે, અને નકલી શંખ ચક્ર ગદા પદ્મ, અને કૃષ્ણ જેવું જેને કહેવાય ને કે ચાલવાનું, અને કહે છે અસલી વાસુદેવ હું છું. અને પોતાનો જે દૂત હોય છે એ મોકલાવે છે, દૂતની સાથે લેટર મોકલાવે છે, પત્ર મોકલાવે છે. તો દ્વારિકાની સભામાં જ્યારે દૂત દાખલ થાય છે એને પત્ર વાંચવાનું કહેવામાં આવે છે. તો દૂત જ્યારે પત્ર વાંચે છે તો એમાં કહે છે કે ભાઈ કૃષ્ણ, તું તો નકલી વાસુદેવ છે, હું અસલી વાસુદેવ છું, હું જગતનો ભગવાન છું, અને તું મારા શરણે આવી જા તો હું તારા પ્રાણ બક્ષી દઈશ. તો ત્યાં આગળ હાજર રહેલા બધા જ, અને ભગવાન પોતે પણ એકદમ ખડખડાટ હસે છે. અને પછી ભગવાન એને દંડ આપે છે, અને ભગવાન એને બોલાવે છે અને યુદ્ધ કરે છે. અને જ્યારે યુદ્ધમાં આવે છે ત્યારે ખબર પડે છે. પણ મેઇન પોઈન્ટ છે કે ભગવાન જનરલી મૃદુ હાસ્ય કરતા પ્રગટ થતા હોય છે. અને બીજી વાત અહીંયા આગળ જો તમે માર્ક કરી હોય તો ભગવાને એમ કહેવાય કે હાથનો સ્પર્શ કર્યો છે. જનરલી ભગવાન તમે ભાગવતમમાં જોશો અનેક જગ્યાએ પ્રગટ થયા છે તો ભગવાને આશીર્વાદ આપ્યા છે, તો આ ભગવાન થોડાક અંતરે છે. અહીંયા આગળ ભગવાન જે છે એકદમ નજીક છે, અને હેન્ડશેક જેને કહેવાય ને એ ટાઈપનો સ્પર્શ કરેલો છે. આપણે જ્યારે પેલો શ્લોક વાંચતા હતા ત્યારે તમે નીચે ફોટો જોયો હોય તો એમાં પણ ભગવાનનો હાથ સ્પર્શ હતો. ક્યાં આગળ હતો? એમની ભુજાઓ ઉપર સ્પર્શ હતો. હા, તો ભગવાન જે છે એ આ રીતે બ્રહ્માજીને સ્પર્શ કરે છે. આપણને બધાને એવું લાગે છે કે આપણું કલ્ચર જે છે એ 2 હાથ જોડીને નમસ્કાર કરવાનું કલ્ચર છે, નમસ્તે, નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે આપણે બોલીએ છીએ. અને આ જે હેન્ડશેકનું કલ્ચર છે એ ફોરેનથી આવ્યું છે, અને એવું લાગે છે. પણ અહીંયા આગળ આપણે જોઈએ છે કે એવરીથિંગ હેઝ કમ ફ્રોમ કૃષ્ણ. અને જે કંઈ પણ છે
એ બધું કૃષ્ણમાંથી આવેલું છે. તો અહીંયા આગળ ભગવાન પણ છે ક્યારેક પોતાના ભક્તો સાથે એક જેમ કહેવાય ને કે પ્રેમ ભરી લાગણીની લેવડ દેવડ કરે છે. અને જનરલ જે શિષ્ટાચાર છે એનાથી આગળ વધીને આપણો શિષ્ટાચાર તો હંમેશા એ જ હોવો જોઈએ કે જે બીજાને માન આપવાનું. કારણ કે એ શિષ્ટાચાર આપણો નથી, અથવા તો એમ કહેવાય કે ભારતીય સંસ્કૃતિનો નથી, એ આધ્યાત્મિક જગતથી આવેલો છે. ભારતીય સંસ્કૃતિનું જે કંઈ પણ સંસ્કૃતિનું એમ કહેવાય કે પહેરવેશ છે, અથવા તો એકબીજાને મળતી વખતે જે ગ્રીટિંગ્સની આપલે છે, અથવા તો જે રીતે ખાવા પીવાની, ઊંઘવાની, રહેવાની જે જીવનશૈલી છે, એ આખી આધ્યાત્મિક જીવનશૈલી છે. આધ્યાત્મિક જગતમાં જે રીતે જીવવામાં આવે છે તે રીતે આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ ભગવાનનો ભક્ત છે. અને એના કારણે પ્રત્યેક જીવ બીજા જીવને જ્યારે મળે ત્યારે નમસ્કાર કરે છે, નમ. અને આપણે ઇસ્કોનમાં તો તમે જોયું હશે, તમે બધા હમણાં સરસ મજાની દ્વારિકા યાત્રામાં જઈ આવ્યા. જ્યારે એક ભક્ત બીજા ભક્તને મળે છે ત્યારે મોટે ભાગે સામસામે પ્રણામ કરે છે. ઇવન દંડવત પણ તમે જોયું હશે, રાઈટ? અને અધરવાઇઝ તમે જુઓ તો બે હાથ જોડીને માથું નમાવીને નમસ્કાર તો મિનિમમ કરવામાં જ આવે છે. ડિપેન્ડ્સ ઓન કે કેવી રીતની સિચ્યુએશન છે, રાઈટ? તો આ જે કલ્ચર જે છે, જે સંસ્કૃતિ જે છે, એ એમ કહી શકાય કે એક આધ્યાત્મિક સંસ્કૃતિ છે. અને અહીંયા આગળ ભગવાને બ્રહ્માના પ્રણામ સ્વીકાર કર્યા છે, અને બ્રહ્માથી ખૂબ ખુશ થયા છે ભગવાન. કારણ કે બ્રહ્માજીનું જે તપ હતું એ બિલકુલ કપટ રહિત તપ હતું. અને મોટે ભાગે આપણે બધા ભગવાનની આરાધના કરીએ, આપણે બધા હજી વિકાસશીલ સ્ટેજમાં છીએ ને, જેવી રીતે હોય ને કે ડેવલપિંગ નેશન અને ડેવલપ્ડ નેશન, એવી રીતે બિકમિંગ અ ડિવોટી અને ઓલરેડી અ ડિવોટી, રાઈટ? તો બ્રહ્માજી તો ઓલરેડી ડિવોટી છે ભગવાનના. ઇનફેક્ટ આ બ્રહ્મા જે છે, આપણા અત્યારના યુગના બ્રહ્મા, તે બ્રહ્મા જે છે એ એમ કહેવાય કે શુદ્ધ ભક્ત છે. બીજા જે આગળના કે પછીના જે બ્રહ્મા હોય, દેટ મે નોટ બી એ પ્યોર ડિવોટી. અને બ્રહ્મા એવી પોસ્ટ છે, ભગવાને કીધેલું છે, આપણે આગળ સમજ્યા પણ છીએ, કે જો વ્યક્તિ સફિશિયન્ટ પૂરતા માત્રામાં તપ કરે અને ભક્તિ કરે તો એને બ્રહ્માની પોસ્ટ મળી શકે છે. એવું કે છે 100 લાઈફ ટાઈમ સુધી, 100 જીવન સુધી જો વ્યક્તિ વર્ણાશ્રમ ધર્મનું પરફેક્ટ પાલન કરે તો એને બ્રહ્માની પોઝિશન મળે છે. વર્ણાશ્રમ ધર્મનું પાલન એટલે શું? વર્ણાશ્રમ ધર્મનું પાલન એટલે શું? વર્ણ અને આશ્રમ પ્રમાણે જીવન જીવવું. હા, ખાસ કરીને જીવનના પહેલા 25 વર્ષ બ્રહ્મચર્યાશ્રમ, પછીના 25 વર્ષ ગૃહસ્થાશ્રમ, અને પછીના 25 વર્ષ વાનપ્રસ્થાશ્રમ, અને છેલ્લા 25 વર્ષ સંન્યાસાશ્રમ. અને દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભલે કોઈ પણ રીતે જન્મ હોય, પણ 3/4 ઓફ ધ લાઈફ ટાઈમ, 3/4 એટલે 3/4 એટલે 75% જીવનનો સમય એવો છે કે જેમાં વ્યક્તિએ માત્ર ને માત્ર ભગવાન વિશે વિચારવાનું છે. માત્ર ગૃહસ્થાશ્રમ એવો છે કે જેમાં કંઈક અર્થોપાર્જન કરવાની કે કંઈક ઇન્દ્રિય તૃપ્તિની છૂટ આપેલી છે. દેટ ઇઝ ઓનલી ફોર 25%. અને દાખલા તરીકે અત્યારે જીવન એવરેજ 60 વર્ષ છે, તો માત્ર 15 વર્ષ, અથવા તો 80 વર્ષ જીવતા હોય તો માત્ર 20 વર્ષ. એને બાકીનો બધો જ સમય આફ્ટર પોસ્ટ પ્રી સ્ટાર્ટિંગ ધ ગૃહસ્થ લાઈફ અને પોસ્ટ ગૃહસ્થ લાઈફ, મે બી લેટ્સ સે રિટાયરમેન્ટ, 100% ડેડિકેટેડ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ, રાઈટ? એવી રીતે જ્યારે વ્યક્તિ જીવે અને એવા 100 જીવન એવી રીતે જીવે ત્યારે એને બ્રહ્માની પોસ્ટ મળે છે. અને બ્રહ્માજી જે છે એ આપણા બ્રહ્માજી જે અત્યારના છે એ ભગવાનના શુદ્ધ ભક્ત છે. અને આપણે 10મા સ્કંદમાં આવશું ત્યારે બ્રહ્મ વિમોહન લીલા માં આપણે જોશું કે બ્રહ્માજી જે છે એમને પણ વિમોહન કરવામાં આવે છે. કોઈ કહે કે ભાઈ બ્રહ્માજી આટલા જબરજસ્ત ભગવાનના ભક્ત છે તો એ કેવી રીતે ભગવાનની ઉપર ભગવાનનો ટેસ્ટ લેવા ગયા અને પેલા વાછરડા ચોરાવી લીધા, હે ને? અથવા તો બીજા અનેક ઉદાહરણો આવશે કે મોટા મોટા ભક્ત છે એને કેવી રીતે ભગવાન, એ કેમ ભગવાનને ઓળખી શકતા નથી, એને? પણ બહુ જ ક્લિયર છે કે જ્યારે ભગવાનના ભક્તના જીવનમાં આ બધી ઘટનાઓ ઘટે છે કે જેમાં એ ભગવાનને ઓળખી શકતા નથી, અથવા તો ભગવાનની ટેસ્ટ લેવાનો ટ્રાય કરે છે, તો એ બધી ઘટનાઓમાં કોણ કાર્યરત હોય છે? કોની અસરમાં આવીને આ કરે છે? રજોગુણ, રજોગુણ, માયાદેવી. કયા માયાદેવી?
રજોગુણ મહામાયા યોગમાયા યોગમાયા મહામાયા Very good. હે ને દુર્ગા માયા, દુર્ગા દુર્ગા દેવી. દુર્ગા દેવી એ નહીં, એ મહામાયા છે. ઓકે, એ આપણે બધા એમની અસરમાં છીએ. એટલે આપણે કંઈક કરતા હોઈએ અને આપણાથી કંઈક ખોટું થઈ જાય તો એવું નહીં સમજવું કે યોગ માયાની અસર છે. પણ શ્રી કૃષ્ણજીના એમ કહેવાય કે એમની લીલાને મહિમાન્વિત કરવા માટે થઈને બ્રહ્માજીને ટેસ્ટ લેવાનો વિચાર આવ્યો. રાઈટ, એટલે એ યોગ માયાની અસરમાં હોય છે, જ્યારે આપણે બધા મહામાયાની અસરમાં હોય છે. એટલે બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે, છતાં પણ ભગવાનના વાછરડાને ચોરી લે છે અને ભગવાનને ખરેખર એમ કહેવાય કે ટેસ્ટ કરીને એસ્ટાબ્લિશ કરે છે. એ ધેટ ઇઝ અંડર ધ ઇમ્પ્રેશન ઓફ યોગ માયા. યોગ માયા ભગવાનની અંતરંગ શક્તિ છે કે જે તેના ભક્તોને મોહિત કરે છે. લાઈક યશોદા મૈયાને મોહિત કરે. યશોદા મૈયાને લાગે જ નહીં કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, આ તો મારો કાનુડો છે. એટલે હંમેશા એના માટે એ ચિંતિત રહે. રાઈટ, તો એ યોગ માયાની અસરમાં બ્રહ્માજીએ એ એક્શન લીધેલું હોય છે. બાકી અધરવાઇઝ બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે, આપણા બ્રહ્મા. અને અહીંયા આગળ ભગવાન જનરલી જે ભગવાન જે છે, લાઈક ધ્રુવ મહારાજ જે છે, એ ભગવાનનું તપ કરતા હોય છે અને ભગવાન સામે પ્રગટ થાય છે, ત્યારે કેવી રીતે ભગવાન એમને સ્પર્શ કરે છે યાદ છે? માથા પર શંખ મૂકીને. શંખ મૂકે છે, હરિબોલ, પોતાનો જ્ઞાન સંકલ્પ પ્રદાન કરે થાય છે છે. અને એના કારણે પછી એ પ્રાર્થનાઓ કરી શકે છે. રાઈટ, એટલે કોઈને કોઈ પ્રકારે લાઈક નરસિંહદેવજી પ્રગટ થાય છે તો પ્રહલાદ મહારાજના માથા ઉપર હાથ મૂકે છે. રાઈટ, જનરલી ભગવાન જે છે એ રીતે બ્લેસ કરતા હોય છે એને. પણ કેટલાક એમ કહેવાય કે બહુ જ ઓછા કેસીસમાં એવું બને કે ભગવાન જે છે આ રીતે હાથથી હાથને સ્પર્શ કરે છે. અને ભગવાન જે છે એ બ્રહ્માજીને એઝ ઇફ એવું કહી શકાય કે પ્રતિપાદિત કરે છે કે હા, તું મારો, જેને કહેવાય ને કે એક સાચો અનુગામી છે. જેવી રીતે પિતા હોય એ પુત્રને ઓથોરાઇઝ કરે ને, અથવા તો પહેલાના જમાનામાં રાજા હતા તો એના પુત્રને ઘોષિત કરે ને, લાઈક દશરથ રાજા એ ભગવાન રામને પોતાના પ્રિન્સ એટલે રાજકુંવર તરીકે ઘોષિત કરેલા હતા કે આફ્ટર મી હી વિલ બીકમ ધ કિંગ ઓફ ધ અયોધ્યા. રાઈટ, એવી રીતે તો કૃષ્ણજી જે છે એ ખૂબ શક્તિ પ્રદાન કરે છે બ્રહ્માજીને, કારણ કે આપણાથી એવું શક્ય જ નથી કે આપણે કંઈક સર્જન કરી શકીએ. હા, આપણે બધા જે છીએ એ એવું માનતા હોઈએ છીએ. અત્યારની જે થિયરી છે, લાઈક બિગ બેંગ થિયરી અથવા તો ડાર્વિનની જે ઉત્ક્રાંતિવાદ છે, જેને આપણને બધાને ભણાવવામાં આવે છે અને આપણા છોકરાઓને છોકરાઓના છોકરાઓને પણ ભણાવવામાં આવે છે, તો એ બધાનું મૂળ શું હોય છે કે બાય ચાન્સ આવું થયું. કે લાઈક પ્રભુપાદ કહે છે ને કે ડાર્વિને એવું કીધું કે ભાઈ વાનરોમાંથી માણસો બન્યા, તો બધા વાનરોમાંથી માણસો કેમ ના બની ગયા? હજી વાનરો પણ છે ને માણસો પણ છે, એવું કેવી રીતે હોય? અને પ્રભુપાદ બહુ જબરજસ્ત જેને કહેવાય કે દલીલ કરતા હોય છે. અહીંયા આગળ સર્જન કરવાની શક્તિ ભગવાન બ્રહ્માજીને આપી રહ્યા છે. ભગવાનની આ એક લીલા ચાલી રહી છે એમ કહી શકાય. અને કોઈ પણ વસ્તુ બાય ચાન્સ બનતી નથી. પ્રભુપાદ એવું કહે છે કે આપણે નાનકડું સમજો કે કોઈ કંઈક ફરવા ગયા હોઈએ અને એક નાનકડું ઝૂંપડું જોઈએ જંગલમાં, તો આપણને ચોક્કસ ખાતરી આવે કે કોઈ આ ઝૂંપડું બનાવ્યું હશે. અને કોઈ એની જાતે તો કંઈ ઝૂંપડું બની ના જાય. હા, કોઈએ તો ઝૂંપડું બનાવ્યું હશે. તો એવી રીતે જ્યારે આખા વિશ્વનું સંચાલન, એમાં કોઈ એક જગ્યાએ પૃથ્વી મૂકી, કોઈ એક જગ્યાએ સૂર્ય મૂક્યો, કોઈ એક જગ્યાએ અલગ ગ્રહો મૂક્યા, આખા બ્રહ્માંડને મૂક્યો, ચંદ્રમા મૂક્યા પૃથ્વીની ફરતે. તો આ બધું જે છે એક એવું બની જ ના શકે કે કોઈની થોટ પ્રોસેસથી ના થયું હોય. રાઈટ, કોઈએ વિચાર્યું હોય કે આવી રીતે કરવું છે ત્યારે જ થાય. એ શક્ય જ નથી કે બાય ચાન્સ બને. અત્યારની થિયરી છે, પ્રભુપાદ એવું કહે છે કે એવી થિયરી છે કે ક્યાંક ને ક્યાંક એ લોકો ચાન્સને લઈ આવે. અને કે એ લોકો ઘણીવાર એવું લઈ આવે કે શરૂઆતમાં ભગવાન હતા, એટલે ભગવાન છે અથવા તો હતા, અને એમને આ બધા તત્વો ભેગા કરી આપ્યા, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. પણ પછી બધું બાય ચાન્સ ઉપર છોડી દીધું. પછી ધડાકો થવો અને એમાંથી સર્જન થવું, અથવા તો કેમિકલ્સના ભેગા થઈને કંઈક જીવનું બનવું. એટલે એ લોકો મિક્સ થિયરી પ્રોપાગેટ કરે છે. પણ અલ્ટિમેટલી એ લોકો એવું પ્રૂવ કરવા માંગે છે કે ચાન્સ બહુ મહત્વનો છે. એટલે કે કોઈ તકથી આવું થઈ ગયું એમ. અલ્ટિમેટલી ભગવાન કંટ્રોલમાં છે નહીં, એ લોકો એવું પ્રૂવ કરવા માંગે છે. હે ને,
કે આ બધી જે ક્રિએશનની થિયરી છે ભગવાન કંટ્રોલમાં નથી. જ્યારે આપણા શાસ્ત્રો જે છે અહીંયા આગળ બહુ ક્લિયરલી બતાવે છે બ્રહ્માજીને ઉત્પન્ન કરવામાં આવ્યા, બ્રહ્માજીએ તપ કર્યું, તપ કર્યા પછી ભગવાન પ્રગટ થયા, ભગવાન પ્રગટ થયા, ભગવાને એમને આશીર્વાદ આપ્યા અને બ્રહ્માજીની જે ઈચ્છા હતી એ કરવા માટે એમને શક્તિ આપી. ધીસ ઇઝ હાઉ ધ પ્રોસેસ ઇઝ. એમને એમ કશું શક્ય જ નથી. પ્રભુપાદના એક બહુ સરસ દાખલો છે. પ્રભુપાદ કહેતા હોય છે, એકચ્યુઅલી પ્રભુપાદને એમના શિષ્યો જે છે એ સવારના મોર્નિંગ વોકમાં નીકળ્યા હોય છે અને એની ચાલતા ચાલતા આગળ ગયા, મે બી આઈ થિંક નિયર ટુ માયાપુર, અને ત્યાં આગળ જુએ છે તો એક બાળક અને એના પિતા પણ ચાલતા હોય છે અને બાળકના હાથમાં એક પેલો પોસ્ટ ઓફિસમાં નાખવાનો પહેલા કાગળ આવતો હતો, ખબર છે? 2 સાઈડ આમ, એક સાઈડ એડ્રેસ લખવાનું અને પછી બીજી સાઈડ કોરું હોય, એમાં તમે સંદેશો લખી શકો. ઇવન બીજી સાઈડ પણ અડધું હોય આપણી પાસે. જે લોકોએ પહેલા યુઝ કર્યું એમને ખ્યાલ હશે. પોસ્ટકાર્ડ કહેતા આપણે એને. તો પોસ્ટકાર્ડ લઈને બાળકના હાથમાં હતું અને ત્યાં આગળ ગયા તો પોસ્ટ ઓફિસનો એક ડબ્બો હતો અને ત્યાં આગળ પહોંચ્યા એટલે બાળકે આમ ટ્રાય કર્યો પણ ઉપર પેલું એનું જે હોલ હતું, કાણું હતું, એ બહુ ઉપર હતું. એટલે પિતાએ એને આમ કરીને આમ ઉપાડ્યો અને પછી બાળકે ટપ કરીને પોસ્ટકાર્ડ અંદર નાખી દીધું. અને એટલે પ્રભુપાદ ત્યાં આગળ એકદમ સ્ટોપ થઈ ગયા. જેવું કે પેલા સ્ટેચ્યુ કે ને બાળકો એવી રીતે ફ્રીઝ થઈ ગયા. પ્રભુપાદે કીધું, યુ સી કે વી આર લાઈક ધીસ, કે આપણે ખાલી ઈચ્છા કરીએ અને અંદરનો ભગવાન ઉપદ્રષ્ટા અનુમંતા છે, રાઈટ? એ ભગવાન આવીને આપણને હેલ્પ ન કરે ને તો આપણે કશું ન કરી શકીએ. એ બાળકને એમ થાય કે મેં પોસ્ટ ઓફિસમાં પોસ્ટ કરી દીધું, પણ જો એના પિતાએ એને ઉપાડ્યો ના હોત તો એ ના કરી શકે, રાઈટ? અને એવી જ રીતે આપણી પણ શક્તિ બહુ લિમિટેડ છે. આપણે અણુ છીએ, વી આર સ્મોલ, અને એ અણુ હોવાને કારણે આપણી કોઈ પણ ઈચ્છાને પ્રતિપાદિત કરવા માટે ભગવાન જે છે એ શક્તિ પ્રદાન કરે છે. આપણા બધાની ઈચ્છા હતી કે આપણે કંઈક ને કંઈક કંટ્રોલ કરીએ, કંઈક ને કંઈક એન્જોય કરીએ, કંઈક ને કંઈક ઓનરશિપ લઈએ આપણી, બરાબર? પ્રોપરેટરશિપ એટલે માલિકીપણાની ભાવના, ભોગવવાની ભાવના અને નિયમન કરવાની ભાવના. આ 3 ભાવના હતી તો એના માટે ભગવાને આખું આ સર્જન બનાવી દીધું. એને આપણા પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે કદાચ આ લોકો આ એક્સપિરિયન્સમાંથી પાસ થઈ જાય તો પછી પાછા એમને એમ થાય કે ના ના, એક્સપિરિયન્સ લેવા જેવો નથી, આ તો દુઃખાલયમાં શાશ્વતમ છે, અને ચાલો પાછા જઈએ. એટલે એમને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા, બ્રહ્માજીને શક્તિ આપી અને ત્યારે આ સૃષ્ટિનું સર્જન થયું. અને આ બધું જ છે એ ભગવાન જે છે એ એમની ભગવદ્ ગીતામાં આપણને જ્ઞાન આપે છે. અને વારે વારે ભગવાન આવે છે, ટાઈમ એન્ડ અગેન હી કમ્સ. કૃષ્ણજી આવ્યા અને કેટલા વર્ષ કૃષ્ણજી શાસન કર્યું, અથવા તો કેટલા વર્ષ હતા અહીંયા આગળ? ઓલમોસ્ટ 125 વર્ષ. રાઈટ? એમની પહેલા રામચંદ્ર આવ્યા હતા. રામચંદ્ર કેટલા વર્ષ ત્યાં અયોધ્યાના રાજા તરીકે હતા? 11,000 વર્ષ. તો આ રીતે ભગવાન, હા, અને હમણાં જ ભગવાન ફરીથી આવી ગયા. કોણ? 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ. હે ને? અને એ કેટલા વર્ષ માટે એમને લીલા કરી? 48 વર્ષ. 48 વર્ષ, રાઈટ? તો જેમ જેમ યુગ બદલાય છે, લાઈક રામ ભગવાન આવ્યા ત્યારે યુગ અલગ હતો, કૃષ્ણ ભગવાન આવ્યા ત્યારે અલગ હતો, ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અલગ હતો. તો યુગ પ્રમાણેની અવધિ માટે એ લોકો, એ ભગવાન જે છે એ લીલા કરવા માટે આવે છે. અને આવીને શું કહે છે કે મારા દીકરાઓ, ચલો તમે અહીંયા શું કરો છો? હે ને? અહીંયા આગળ આ બધું સર્જન બ્રહ્માજી પાસે કરાવ્યું, શેના માટે કરાવ્યું છે? અને ભગવાન જ્યારે પણ આવે છે ત્યારે આ જ સંદેશ આપવા માટે આપણને આવે છે. આ ભાગવતમ જે છે ટકી રહ્યું છે એ કંઈ નાની મોટી વાત નથી. અત્યારે પ્રભુપાદ જ્યારે હતા, પ્રભુપાદે કીધું કે આ જે બ્રહ્મમધ્વ ગૌડી અથવા તો ગૌડી સંપ્રદાય કે જે કંઈ પણ છે એ 10,000 વર્ષ સુધી લોકોને ગાઈડ કરશે, રાઈટ? ફોર 10,000 years. એટલે આ 10,000 વર્ષ એ ગોલ્ડન કલીનું પીરિયડ છે. જ્યારે આપણી પાસે ભાગવતમ છે, આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ કે આ કલિયુગનું સર્જન અથવા તો આ બ્રહ્માંડનું સર્જન આપણા માટે કરવામાં આવ્યું છે કે જેથી કરીને આપણે જલ્દીથી પાછા જઈએ. અને ભગવાન વારે વારે આવીને આપણને જ્ઞાત કરે છે. અહીંયા આગળ ભગવાન પોતાના એને કહેવાય કે નિજ સ્વરૂપમાં પ્રગટ થયા છે, અથવા તો અહીંયા આગળ જ્યારે ધરાતલ પર આવે ભગવાન રામ તરીકે, ભગવાન કૃષ્ણ તરીકે, ચૈતન્ય મહાપ્રભુ તરીકે, ત્યારે મનુષ્ય તરીકેના ફોર્મમાં આપણા પ્રગટ થાય છે. અને એ વખતે પણ એ સેમ સંદેશો આપે છે એને
કે આપણે હંમેશા આપણા જીવનનો પ્રત્યેક ક્ષણ જે છે ખૂબ ધ્યાનથી વાપરવો જોઈએ. એક એક ક્ષણ જે છે ખૂબ કિંમતી છે. મનુષ્ય જીવન એમને એમ આપણને મળતું નથી. 84 લાખ યોની પછી મળે છે ને આગળનું કયું મળશે આપણને ખબર નથી. એટલે બ્રહ્માજીને એ આ સર્જન કરવાની એમ કહેવાય કે શક્તિ અને ઈચ્છા આપે છે. અને બ્રહ્માજીને એમ કહેવાય કે આ આખા જગતના એક CEO બનાવે છે. કોઈ પણ કંપનીના એક ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર હોય ને એવી રીતે બ્રહ્માજી એ નાની મોટી હસ્તી નથી. બહુ જ મોટા એમ કહેવાય કે સૌથી મોટા વ્યક્તિ છે આપણા બ્રહ્માંડના. અને એમને આ બધી જ શક્તિઓ આપે છે. અને એ પૂરેપૂરું જેને કહેવાય કે એન્જિનિયરિંગ કરે છે. બધી જ વસ્તુઓ વિચારેલી છે એને કે વૃક્ષો આવા હશે, મત્સ્યજીવો આવા હશે, પક્ષીઓ આવા હશે, મનુષ્યો આવા હશે. દરેકને સુપર ડુપર જેને કહેવાય કે રચના આપી છે. આપણા શરીરમાં એવું કહે છે અનેક દેવોને ભગવાને શક્તિ આપીને ઓર્ડર આપેલો છે. આપણું પાચનનું કામ કોઈ કરે છે, આપણું વિચારવાનું કામ કોઈ કરે છે, આપણું હલનચલનનું કામ કોઈ કરે છે, આપણી વાચાનું કામ કોઈ કરે છે, આપણા કાન સાંભળવાનું કામ કોઈ કરે છે. રાઈટ, આગળ આવશે, થોડું ઘણું તો આવી ગયું પણ આગળ પણ આવશે. તો આ રીતે પ્રત્યેક પ્રકારના જે દેવતાઓ જે છે એ આપણને શક્તિ આપે છે ને જેનાથી આપણા શરીરમાં જે કંઈ પણ થોડા ઘણા દસકાઓ આપણે આ શરીરમાં રહીએ તે દસકાઓ દરમિયાન આપણે આ બધું કરી શકીએ છીએ. અને આ બધી જ એરેન્જમેન્ટ બ્રહ્માએ કરેલી છે. અને કે મનુષ્યો જે છે એમને સર્વશ્રેષ્ઠ વિચારવાની શક્તિ આપી કે ભાઈ તમે વિચારી શકો છો કે હું કોણ છું, હું અહીંયા શું કામ છું, અને મારે અહીંયા આગળ શું કરવાનું છે. આ બધું જ જે છે એ આપણને આપવામાં આવ્યું છે કે જેથી કરીને આપણે આપણા જીવનનો જે મેઇન ફોકસ છે કે કૃષ્ણજીની ચરણ કમળમાં પ્રેમ ઉત્પન્ન કરવો તે આપણે કરી શકીએ છીએ. અને પ્રોસેસ બહુ સરળ છે. શ્રીલા પ્રભુપાદે જે આપેલી છે, લાઈક રોજ જે સવારે શ્રીમદ ભાગવતમની આપણે આ ચર્ચાઓ કરીએ છીએ. બ્રહ્માજીની ચર્ચા કરવી એ કંઈ નાની સૂની વાત છે, રાઈટ? આ સૃષ્ટિના સર્જનની રચના કરવી એ કંઈ નાની સૂની વાત છે? નો, ઇઝ નોટ સ્મોલ. અને બ્રહ્માજી પછી આખી જે સંપ્રદાય છે, બ્રહ્માજીએ નારદજીને આપ્યો, નારદજીએ વેદવ્યાસજીને આપ્યો, અને એમ કરતાં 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 આપણે જોયું કે 32મા સ્થાને શ્રીલા પ્રભુપાદ આવે છે, રાઈટ? અને આ સંપ્રદાય એટલું ઇઝીલી આપણને અવેલેબિલિટી કરી છે. પ્રભુપાદ કહે છે અહીંયા આગળ કે ભગવાનના ધામમાં સ્વધામમાં પાછા લઈ જવાના કાર્યમાં સ્વાભાવિક રીતે જ પરોવાયેલા હોય છે. એટલે કે જે કોઈ પણ આ 4 પ્રમાણભૂત સંપ્રદાયમાં છે, બ્રહ્મ સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, શ્રી સંપ્રદાય, અને 4th વન ઇઝ કુમાર સંપ્રદાય. કુમાર સંપ્રદાય. તો જે કોઈ પણ આ ઓથોરાઇઝ સંપ્રદાયમાં છે એમનું કામ છે પોતે તો પાછા જવું. સૌથી પહેલા પોતાનો બેલ્ટ બાંધવો. ફ્લાઇટમાં કહે છે ને એવી રીતે પહેલા આપણે પોતાનો બેલ્ટ બાંધી દઈએ, અથવા તો જ્યારે ફ્લાઇટ ટ્રબલમાં આવે ત્યારે પેલી એર હોસ્ટેસ એનાઉન્સ કરે ને શરૂઆતમાં કે ભાઈ તમે ટ્રબલમાં હશો તો ઓક્સિજનનો માસ્ક ઓટોમેટિક આવી જશે, પણ સૌથી પહેલો માસ્ક પોતાનો બાંધવાનો. અને પછી તમારી બાજુમાં ઇવન બાળક હોય, વૃદ્ધ હોય, એની તમે હેલ્પ કરી શકો છો, રાઈટ? તો સૌથી પહેલા આપણે પોતે પાછા જવાનો પ્રયત્ન કરીએ. એના માટે શું કરવું જોઈએ? તો લાઈક હમણાં માતાજી બોલતા હતા ને કે 51 જણા મંગલા આરતીમાં હતા અને જપમાં હતા. આપણે પોતાના જપ, આપણી મિનિમમ જે રાઉન્ડ્સ હોય, અગર આપણે દીક્ષિત હોઈએ તો જે મિનિમમ રાઉન્ડ્સ છે તે, અથવા એનાથી પણ વધારે જો સન્ડે કે એવું કંઈ હોય તો કરી શકીએ. અને આપણો જે દિવસ છે આખો, લાઈક અત્યારે ભગવતમમાં ભેગા થયા છીએ, પછી ભગવદ્ ગીતા કે કોઈ પણ વાંચન છે, મનન છે, આપણી ચર્ચાઓમાં પણ આપણે જઈએ દર્શન કરવા તો પણ બધી જ જગ્યાએ આપણે કૃષ્ણને વણવાનો પ્રયત્ન કરીએ ને એ રીતે આપણે આપણી જાતને ઉગાડીએ. ધેન નેક્સ્ટ શું છે કે આપણે બીજા લોકોને પણ પ્રેરણા આપીએ. લાઈક લેવલ 1માં જોડાવા માટે વધુને લોકોને પ્રયત્ન કરીએ. એને સર્વ સભ્ય પતિત જીવન ઉગારવાનું કામ બ્રહ્મ સંપ્રદાયનું છે એવું લખેલું છે. અને બહુ જ આતુર હોય છે. અને ભગવાનને આવા જીવો ખૂબ પ્રિય છે. બ્રહ્માજી કેમ પ્રિય છે? બ્રહ્માજી આ બધું સર્જન કરીને અલ્ટિમેટલી બધા જીવોને ભગવાન પાસે પાછા મોકલવા માટે મહેનત કરી રહ્યા છે. એટલે ભગવાનને અત્યંત પ્રિય છે કે આ મારો પુત્ર છે, એ મારે જે કરવું છે એ કરવા માટે મને હેલ્પ કરી રહ્યો છે, રાઈટ? એસ જ્યારે ચૈતન્ય જ્યારે પ્રભુપાદ હતા તો પ્રભુપાદને એમના શિષ્યોએ પૂછ્યું કે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત ભગવાન હતા, એ ખરેખર સાચી વાત છે? પ્રભુપાદ કે વાય આર યુ ડાઉટિંગ? તમને કેમ શંકા છે? તો કે ના, કે એ હતા તો બધા જીવોને પાછા ભગવતધામ કેમ ના લઈ ગયા? કે હે ને, એ તો એટલા જો ભગવાન હતા, શક્તિશાળી હતા, તો એમને બધાને લઈ જવા જોઈતા હતા ને. તો પ્રભુપાદ કહે છે કે ધેટ્સ વોટ હી વોન્ટ્સ અસ ટુ ડુ. હે ને, કે તમને શું લાગે છે કે આ મારી શક્તિથી આટલું બધું મોટું સર્જન થયું, આટલા બધા લોકો જે છે એ ભક્ત બન્યા?
નહીં કે એમને આપણા થ્રુ કરાવવું છે અને આપણને નિમિત્ત બનાવવા છે. એટલા માટે આપણે હંમેશા પ્રયત્ન કરવો જોઈએ કે આપણે વ્યવસાયમાં અથવા આપણા સગા સંબંધીમાં અથવા આપણા નેબરહુડમાં જે કોઈ પણ હોય એને આપણે કૃષ્ણ કોન્શિયસનેસ આપવાનો થોડોક પ્રયત્ન કરવો જોઈએ, હે ને? કે ભાઈ તમે હરે કૃષ્ણનો જપ કરો, તમે ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કરો, તમે એકાદશીનું વ્રત રાખો, તમે ભાગવતમ વાંચવાનું શરૂ કરો. કેટલા બધા ભક્તોના ઘરે ભાગવતમ આવે છે અને આપણે જોઈએ છીએ. સો ભગવાનને એ લોકો સૌથી પ્રિય છે એવું અહીંયા આગળ કીધેલું છે. અને બ્રહ્મ સંપ્રદાયથી વિમુખ રહેનારા લોકો, એટલે કે જે લોકો જે છે એ આટલી મોટી એમ કહેવાય કે ઘરે ગંગા આવી છે છતાં પણ ડૂબકી લગાવતા નથી અને એમને એમ છે કે ભાઈ ના ભગવાન છે જ નહીં, તો એ લોકો જે છે એ વધારે ને વધારે આ ભવપાશમાં ફસાય છે. અને જ્યારે બ્રહ્માનો દિવસ પૂરો થાય અથવા એમનું આયુષ્ય પૂરું થાય ત્યારે જે વિસર્જન થશે ત્યારે એમને પાછું અનંત સમય સુધી એમ કહેવાય કે નિષ્ક્રિય બનીને ભગવાનના શરીરમાં રહેવું પડશે. અને એટલા માટે આપણા માટે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી, સુવર્ણ તક આવેલી છે કે જેથી આપણે આપણી જાતને ભગવાનના આ મિશનમાં સમર્પિત કરી શકીએ છીએ. અને સમર્પિત કરવાથી આપણે પ્રભુપાદના પ્રિય બનશું, આપણે ભગવાનના પ્રિય બનશું, આપણા ગુરુ મહારાજના પ્રિય બનશું. અને એમ કરવાથી આપણે આપણી જાતને તો ચોક્કસ ઉતારશું, આપણે પાર ઉતારશું, આપણે બીજાને પણ પાર ઉતારી શકીએ છીએ. ઘણા બધા ભક્તો જે છે એ સારા કંઈક ડિસ્ટ્રીબ્યુટ કરવું હોય તો ગીતાનું અથવા ભગવાનની બુક્સનું ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે, રાઈટ? ભગવાનના માટે પ્રસાદ બનાવીને બીજાને આપતા હોય છે. હવે દાખલા તરીકે આવી યાત્રા થઈ તો એમાં મોટા ભાગે પોતે પોતાની યાત્રાને ફોકસમાં નહીં રાખીને બીજા જે ભક્તો છે, લાઈક ગુજરાતની બહાર આવેલા હતા, એ બધા ભક્તોની સેવા કરવા માટે તમે બધા તત્પર રહીને સરસ રીતે સેવા કરી. તો આ બધું જે છે એ આપણને સ્વાભાવિક રીતે ભગવાનના પ્રિય બનાવે છે. અને ભક્તિ સંપ્રદાયના પ્રસારકથી સંતુષ્ટ થયેલા ભગવાન તેની સાથે બહુ પ્રસન્નતાપૂર્વક હસ્તધનુન કરે છે. પ્રભુપાદ કહે છે ખૂબ ખૂબ જેને કહેવાય પ્રેમથી. હવે દાખલા તરીકે ગુરુ મહારાજનું પેલું તમે એક ક્લિપિંગ જોયું હશે. ગુરુ મહારાજ જે છે એવું કહે છે કે આમ તો મારું શરીર કેવું છે, રેક છે. રેક એટલે કે કશા કામ વગરનું. પેરાલિસિસ છે, સરખી રીતે હું બોલી શકતો નથી, લીવર પણ ટ્રાન્સપ્લાન્ટ કરેલું છે, અને ઘણા બધા અંગો કામ નથી કરતા, સ્કિન કેન્સરનું ટ્રીટમેન્ટ ચાલી રહી છે, એવું બધું બોલે છે. અને પછી કે છતાં પણ હું ખૂબ ખુશ છું. કેમ? તો કે હું ભક્તોની વચ્ચે છું. એટલો બધો આનંદ હોય અંદરથી કે બાહ્ય પરિસ્થિતિઓ એટલી અસર જ ના કરે. આર્થિક રીતે તકલીફ હોય અસર ના થાય, શારીરિક રીતે તકલીફ હોય અસર ના થાય. મન જ એટલું સવઈ મન કૃષ્ણ પદાર વિંધ્યો. અને જ્યારે મન કૃષ્ણના ચરણ કમળમાં લાગેલું હોય ત્યારે બહારની પરિસ્થિતિઓ જે છે એ બિલકુલ પ્રભાવિત કરતી નથી. અને વ્યક્તિ એટલા બધા આનંદમાં હોય છે કે એને જે કોઈ પણ મળે તે વ્યક્તિ પણ કૃષ્ણ કોન્શિયસ બને છે. ગુરુ મહારાજ જેટલી પણ વાર હોસ્પિટલમાં જાય ત્યારે બધા જ નર્સોને, ડૉક્ટર્સને બધાને હરે કૃષ્ણ જપવાનું કહે છે, બધાને કાઉન્ટર્સ આપે છે. અને ઘણા બધા લોકો જે છે જે એકદમ નાસ્તિક હોય છે તેવા લોકો પણ ભક્ત બની જાય છે. સો આ જે છે આપણા જીવનનો એકમાત્ર ધ્યેય છે અને આપણે એ ધ્યેયને હંમેશા નજર સમક્ષ રાખીએ તો બ્રહ્માજી જેટલા ભગવાનને પ્રિય થયા છે તેટલા જ આપણે પણ ભગવાનને પ્રિય થઈ શકશું. અને એ પ્રિય થવાથી આપણે આપણી જાતને અને બીજાને પણ ઉગારી શકશું. પ્રભુજી, હું શરીર નથી, હું આત્મા છું. બહુ અઘરું છે. હા, બહુ ડિફિકલ્ટ છે, કારણ કે જન્મથી આપણે એવું જ વિચારતા આવ્યા છીએ કે હું શરીર છું અને શરીરના જે ભોગ છે એ ભોગવવાથી હું આનંદિત રહી શકીશ. સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. પણ જો આપણે ભક્તોની સાથે રહીએ અને માત્ર ભક્તોની સાથે રહીને પ્રજલ્પ ન કરીએ, માત્ર ભગવદ્ ગીતા ભાગવતમની ચર્ચા કરીએ, સાથે મળીને જપ કરીએ, તો એ કરતી વખતે આપણે ધીરે ધીરે આપણી જાતને ઉપર લાવી શકીએ છીએ. એને નહીં તો બહુ મુશ્કેલ છે. ટીવી જોવાથી, મોબાઈલમાં જાત જાતના વિષયો ઉપરનું જોવાથી, અથવા તો એવા લોકો સાથે મળવાથી કે જે લોકો જેને કહેવાય ને કે એમનો જીવનમાં કોઈ ધ્યેય જ નથી હોતું, માત્ર ભૌતિક રીતે જીવવું હોય, આનંદ પ્રમોદ કરવું હોય, એવા લોકોને મળવાથી આપણે ફરીથી આપણી બોડી કોન્શિયસનેસ કે શરીર સાથેની એકાત્મકતા આપણે પાછી યાદ આવી જાય છે આપણને. તો આપણે હંમેશા પ્રયત્ન કરવો જોઈએ કે એવા વાતાવરણમાં રહીએ. પ્રભુપાદે કીધું છે કે મારા ભક્તો જ્યાં રહે છે અથવા તો જે મંદિર કે જે કંઈ પણ હોય છે તે વૈકુંઠ છે અથવા તો વૃંદાવન છે. બહાર તમે જાઓ તો દેન ઇટ ઇઝ વેરી
ડિફિકલ્ટ સિચ્યુએશન સ્પિરિચ્યુઅલી. આપણે અહીંયા એન્ડ કરીશું. વાંછા કલ્પ. પ્રભુજી હરે કૃષ્ણ. પ્રભુજી યસ પ્રભુ બોલો. આ એક વસ્તુ કેવી હતી, તમે જેમ માઇથોલોજી જે રિફર કર્યું ને પ્રભુજી, એટલે લોજી એટલે બેઝિકલી સ્ટડી થઈ, ઝુઓલોજી એટલે સ્ટડી ઓફ એનિમલ્સ, બોટની એટલે સ્ટડી ઓફ પ્લાન્ટ્સ, એવી રીતના માઇથોલોજી એટલે સ્ટડી ઓફ ઇમેજિનેશન. એટલે આ લોકો ભલે રામાયણ અને મહાભારતની વાર્તાઓ કહે છે, પણ એ પહેલેથી બધાને એક્સેપ્ટ જ કરાવી લે છે કે ભાઈ વોટ યુ આર સ્ટડીંગ ઇઝ ધ સ્ટડી ઓફ ઇમેજિનેશન, ઇટ ઇઝ નોટ ધ રિયલ સ્ટોરી. એટલે ધ સ્ટાર્ટિંગ પોઈન્ટ ઇઝ ઓનલી એબ્સોલ્યુટલી રોંગ. એમ આઈ રાઈટ પ્રભુજી? રાઈટ પ્રભુ. એકચ્યુઅલી મિથનો અર્થ જે હું સમજુ છું એ એવો છે કે મિથ એટલે ખોટું. હા એ જ. એટલે એમ પહેલેથી એક્સેપ્ટ કરાવી દે કે તમે આ બધું ખોટું ને કાલ્પનિક જ બધું તમે જોઈ રહ્યા છો, કે વોટ એવર યુ આર ગોઈંગ ટુ સી ઇઝ ઓલ ગોઈંગ ટુ બી ઇમેજિનેશન ઓર ઇટ ઇઝ ઓલ ફોલ્સ. એમ સાચી વાત છે. હરે કૃષ્ણ. કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ્ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ.